હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા એક નવા વિડીયોમાં। તો યાર જો તમારે પણ રેન્ક પુશ કરવું છે અને તમારી પાસે પોતાની સ્કોર નથી અને તમે સોલોમાં રેન્ક પુશ કરવા માંગો છો તો આ વિડીયો યાર તમારા માટે છે, કારણ કે આજના આ વિડીયોમાં મેં સોલોમાં રેન્ક પુશ કરવાની બેસ્ટમાં બેસ્ટ ટિપ્સ એન્ડ ટ્રિક્સ આપી છે, જેની મદદથી તમારી બધી જ ગેમમાં પ્લસ થશે। અને હા મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લેન્ડિંગ કરવાની એક બેસ્ટ જગ્યા બતાવવાનો છું, જ્યાં તમને કોઈ એનિમી નહીં જોવા મળે અને તમે આરામથી સર્વાઈવ પણ કરી શકશો। તો યાર જો તમારે ખરેખર રેન્ક પુશ કરવું છે તો બસ તમારે આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેવાનો છે, અને જેવી રીતે હું કહું એવી રીતે તમે રમશો ને તો તમારી બધી ગેમમાં પ્લસ થશે અને તમે આરામથી હિરોઇક અથવા તો હિરોઇકના સ્ટાર લગાવી શકશો। અભી મજા આયેગા ના ભીડો। અરે યાર, બુયામાં ફરીથી એક નવો જબરદસ્ત ઇવેન્ટ આવી ગયો છે, જેનું નામ છે વોચ ક્લિપ ટુ વિન, જેમાં તમારે ફક્ત 10 મિનિટ શોર્ટ વિડીયો જોવાના, જેનાથી તમે એકદમ ઓપી ઇનામો જીતી શકો છો। મિત્રો જો તમારે પણ આ ઇનામો જીતવા છે તો યાર બુયા એપની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, જલ્દીથી બુયા એપને ડાઉનલોડ કરો અને ફક્ત 10 મિનિટ શોર્ટ વિડીયો જોવો અને યાર એકદમ ઓપી ઇનામો જીતો। ઓકે, તો અહીંયા આપણું મેચ મેકિંગ થઈ રહ્યું છે અને તમે એબિલિટી પણ જોઈ શકો છો, જે મેં આગલા વિડીયોમાં જણાવ્યું હતું એમનું એમ જ છે બધું। તો તમારે પણ યાર આ જ રીતે રાખવાનું છે અને ત્યાર પછી અહીંયા આપણી ગેમને કરી દેવાની છે શરૂ। તો જોઈએ અહીંયા આપણું મેચ મેકિંગ ક્યારે થાય છે। ઓકે, અહીંયા આપણું મેચ મેકિંગ થઈ ગયું છે અને જોઈએ લોબી આપણી કેવી આવે છે। ઓકે ને ભાઈઓ? ઓકે, તો તમે જોઈ શકો છો અહીંયા આપણી હોબી નહીં લોબી આવી ગઈ યાર। અરે યાર, બોલવામાં ક્યારેક આડાવડો થઈ જાય છે અને આ લોબીમાં તમે જોઈ શકો છો યાર પહેલા નંબરે હું છું। ઓકે ને, લીડર બોર્ડમાં મારું નામ છે યાર, પહેલા નંબરે તો હું જ છું। તો આ ગેમને તો યાર આપણે જરૂર બુયા કરવાના છીએ, અને જો મારું નામ લીડર બોર્ડમાં ના આવ્યું હોત તો પણ યાર આ ગેમને આપણે બુયા કરવાના જ હતા, કારણ કે યાર મને ખબર છે મારે ક્યાં લેન્ડિંગ કરવાની છે અને કઈ જગ્યાએ સર્વાઈવ કરવાનું છે, એ બધી માહિતી મને ખબર છે અને એ જ માહિતી હું આ વિડીયોમાં તમને આપવાનું છું, જેથી યાર તમે પણ તમારી બધી ગેમમાં પ્લસ કરી શકશો અને મોટાભાગની ગેમને તો યાર બુયા પણ કરી શકશો। ઓકે, તો યાર અહીંયા આપણી ગેમ હવે શરૂ થવાની જ છે અને ગેમ શરૂ થશે એટલે આપણું વિમાન આવશે અને વિમાન આવ્યા પછી તમારે કઈ જગ્યાએ ઉતરવાનું છે એ હું તમને જણાવી દઉં। ઓકે, તો તમે જોઈ શકો છો સૌથી પહેલા તો યાર આ જે વિમાન છે તેને તમારે લાસ્ટમાં જવા દેવાનું છે, એટલે કે યાર જ્યાં સુધી તમને વિમાન ઓટોમેટિક ના ઉતારે ત્યાં સુધી, અથવા તો પૂરેપૂરા એન્ડમાં આવીને તમે ઉતરી જાવ તો પણ ચાલે। ઓકે ને, અહીંયા તમે જોઈ શકો છો હું આવી ગયો છું બરમુડા રીમાસ્ટરમાં અને અત્યારે જે છે પ્લેને મને ઓટોમેટિક નીચે ઉતારી દીધો છે અને અહીંયા જે છે એડન્સ ક્રિક નામની જગ્યાએ હું આવી ગયો છું, કારણ કે અહીંયા એકદમ ઓપી સર્વાઈવ કરવાની જગ્યા છે। તો મિત્રો જો તમે પણ આ બરમુડા રીમાસ્ટરમાં આવો અને તમારું પ્લેન પણ કંઈક મારી જેમ હોય, એટલે કે આ બાજુ આવતું હોય, તો તમારે પણ યાર આ જગ્યાએ આવવાનું છે, કારણ કે આ જગ્યાએ તમને કોઈ એનિમી નહીં જોવા મળે અને તમે આરામથી સર્વાઈવ કરી શકશો। તો યાર તમે જોઈ શકો છો એડન્સ ક્રિકમાં જે પાણીમાં આપણને એક બે નાવ જોવા મળે છે, બોટ જોવા મળે છે, એ નાવ ઉપર તમારે આવી જવાનું અને અહીંયા તમારે આની અંદર સૂઈ જવાનું અથવા તો બેસી જવાનું। ઓકે ને, જો તમે બેસશો તો પણ તમને કોઈ નહીં જોઈ શકે અને સુઈ જશો તો તમને કોઈ જોઈ જ નથી શકવાનું। અને અહીંયા લેન્ડિંગ કર્યા પછી તમારે રાહ જોવાની છે આપણું પહેલું સર્કલ બને ત્યાં સુધી। ઓકે ને, ત્યાં સુધી તમારે અહીંયા જ રહેવાનું છે અને સર્કલ બને ત્યાર પછી આપણને ખબર પડશે કે આપણે હવે કઈ બાજુ જવાનું છે। યાર જો તમે અહીંયા સુધી વિડીયો જોઈ રહ્યા છો તો હજુ પણ આ વિડીયોને સ્કીપ ના કરતા, કારણ કે હજુ તો ઘણા બધા પોઈન્ટ આપણે આગળ જણાવવાના છીએ અને જેની મદદથી તમે યાર રેન્ક પુશ કરી શકો છો। તો અહીંયા જે છે આપણું સર્કલ બનવાને થોડીક વાર છે, તો આપણે વિડીયોને કરી દીધો છે કટ। કે તો અહીંયા તમે જોઈ શકો છો યાર મેં હજુ ક્યાંય લૂંટ પણ નથી કરી, છતાં પણ મારી પાસે 2 મેડિકેટ આવી ગઈ છે અને મિસ્ટર વેગનના કારણે 2 ગ્લુવલ પણ આવી ગયા છે, પણ આપણે જે છે થોડા ગ્લુવલ હજુ ભેગા કરશું, એટલે કે આ ગ્લુવલને અહીંયા ડ્રોપ કરી દેશું, જેથી આપણને 2 બીજા પણ ગ્લુવલ મળી જાય, એટલે આપણે ગ્લુવલ શોધવા ના પડે। અને અહીંયા તમે જોઈ શકો છો યાર સર્કલની હું કેટલો બધો દૂર છું। ઓકે ને, છતાં પણ હું અહીંયા જ રહેવાનો છું જ્યાં સુધી ઝોન ના આવે ત્યાં સુધી। ઓકે, તો અહીંયા ઝોન શરૂ થવામાં 29 સેકન્ડની વાર છે અને યાર સામેથી એક એનિમી પણ આવી ગયો છે। ઓકે ને, તમે જોઈ શકો છો યાર એડન્સ ક્રિકમાં એક એનિમી જે છે લૂંટ કરીને આ બાજુ મારી તરફ આવતો હતો, પણ મેં અહીંયા ચૂપચાપ બેઠો, એટલે કે હું અહીંયા ચૂપચાપ બેઠો રહ્યો અને એને યાર ખબર પણ ના પડી અને એ જતો રહ્યો આપણી પાછળ જે નાવ હતી ત્યાં। તો હું એ બાજુ આવીને ચૂપચાપ બેસી ગયો અને તમે જોઈ શકો છો એના પગ આપણને દેખાઈ રહ્યા છે। અને યાર આ એનિમી આ બાજુ શા માટે આવ્યો યાર મને કઈ ખબર ના પડી, કારણ કે ઝોન આવ્યો એટલે તરત જ આ અહીંયાથી નીકળી ગયો અને હું તો અહીંયા જ રહ્યો હતો। ઓકે ને, ઓકે તમે જોઈ શકો છો યાર ઝોન થોડોક જ દૂર છે, જેવો ઝોન આવશે એટલે આ જે એનિમી છે તે અહીંયાથી
નીકળી જશે. ઓકે, તો અહીંયા આપણા 2 ગ્લુવલ પણ આપણને મિસ્ટર વેગરે આપી દીધા છે. તો આપણે જે પહેલા 2 ગ્લુવલને ડ્રોપ કર્યા હતા એને આપણે લઈ લઈએ. ઓ ભાઈ સાહેબ યાર, તમે જોઈ શકો છો અહીંયાથી એનિમી ફરીથી જતો રહ્યો છે અને એને ખબર નથી કે આપણે અહીંયા છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો એનિમી આપણી બાજુમાંથી જતો રહ્યો છતાં પણ એને ખબર ના પડી કે આપણે અહીંયા હશું. ઓકે ને, તમે જોઈ શકો છો ઝોન આવ્યો એટલા માટે જતો રહ્યો, પણ આપણે જે છે ઝોન આવી જાય છતાં પણ અહીંયા આપણે થોડીક વાર રહીશું. ઓકે, તો તમે જોઈ શકો છો ઝોન ઘણો દૂર જતો રહ્યો છે એટલે હું પણ અહીંયાથી નીકળી ગયો અને જે એનિમી અહીંયા ભાગ્યો હતો એ એનિમી યાર નીકળી ગયો હશે કે એડન્સ ક્રીકમાં હજુ પણ આમાં લૂંટ કરતો હશે એ જોવા માટે સૌથી પહેલા તો મેં અહીંયાથી જોયું. યાર અહીંયા મને એ એનિમી ક્યાંય ના દેખાણો એટલે મેં જે છે આ ઝોનમાં લૂંટ કરવાનું શરૂ કરી દીધું. અને તમારે પણ યાર આ જ રીતે કરવાનું છે. ઝોન આવી જાય ત્યાર પછી બધા એનિમી ઝોનમાંથી નીકળી જશે તો તમારે જે છે ઝોનમાં લૂંટ કરી લેવાની અને ત્યાર પછી ઝોનની બહાર એટલે કે સર્કલની અંદર જતું રહેવાનું છે. અને હા યાર, જો તમે આવી રીતે સર્વાઈવ કરો છો ને તો તમારે સૌથી વધારે મેડિકેટ જ ભેગી કરવાની છે. તમારે એમો વધારે નથી રાખવાની, તમારે મેડિકેટ વધારે રાખવાની છે કારણ કે એ તમને જરૂર પડશે. અને તમે જોઈ શકો છો યાર ઝોનમાં આપણે જે પેલો એનિમી હતો એ અહીંયા છે યાર, અને આપણે એને યાર ઘણું બધું ડેમેજ આપી દીધું છે. ઓકે, ફાઇનલી અહીંયા આપણને એનું કિલ મળી ગયું અને એ પણ યાર ઝોનમાં સર્વાઈવ કરતો હતો પણ એને ખબર નહોતી કે આપણે એની પાછળ હતા. તો અહીંયા આપણે એનું કિલ કરી નાખ્યું અને આપણને લૂંટ પણ સારી એવી મળી ગઈ છે. અને હા યાર, અહીંયા તમે ઝોનમાં હો ને તો તમારે ઈપી ની ખૂબ જ જરૂર પડશે. તો તમારી પાસે ઈપી ના હોય તો અહીંયા તમે બોનફાયર લગાડીને ઈપી ને લઈ શકો છો. તમને 100 જેટલી ઈપી મળી જશે જેનાથી તમારી એસપી ખૂબ જ ઓછી લો થશે. અને હા મિત્રો, જો તમે આ રીતે ઝોનની અંદર સર્વાઈવ કરો છો ને તો તમારે યાર મેડિકેટ સૌથી વધારે રાખવાની છે. અને જો તમારી આજુબાજુમાં કોઈ ગાડી ના હોય તો તમારે ઝડપથી આ ઝોનની બહાર નીકળી જવાનું છે. ઓકે ને, તમારે વધારે આના અંદર નથી રહેવાનું કારણ કે પછી આપણું જે ઝોન છે તે વધારે એસપી આપણી ઉપાડે છે. અને યાર એ વખતે જો તમારી પાસે ગાડી ના હોય તો તમે એલિમિનેટ પણ થઈ શકો છો. એટલા માટે તમારે ઝડપથી જતું રહેવાનું છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો યાર મારી પાસે ગાડી નથી એટલા માટે હું ઝડપથી આ ઝોનની બહાર નીકળવાની ટ્રાય કરી રહ્યો છું અને સર્કલમાં જવાની ટ્રાય કરી રહ્યો છું. ઓકે ને, તો તમે જોઈ શકો છો યાર સર્કલ મારાથી દૂર નથી, હું તો યાર આરામથી નીકળી જઈશ. ઓકે, તો ફાઇનલી અહીંયા હું આવી ગયો છું સર્કલમાં એટલે કે ઝોનની બહાર. અને યાર સામેના ઝાડ પાસે એક એનિમી હોય એવું મને લાગે છે. હા યાર, એનિમી છે અને આપણે એને થોડુંક ડેમેજ આપ્યું. આપણી પાસે VSS છે તો એને થોડુંક આપણે ડેમેજ આપી દીધું છે અને મને લાગે છે કે યાર આ બાજુ પણ કોઈ એનિમી હોય એવું લાગે છે. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો. અરે ભાઈ સાહેબ યાર, પાછળથી આપણને પડી. જો આપણે આ ગ્લુવલ લગાડવામાં 1 સેકન્ડની પણ મોડું કર્યું હોત ને, 1 સેકન્ડની પણ વાર લગાડી હોત ને તો અહીંયા આપણી પેટી બની જાત અને રેન્ક પુશનું સપનું જ રહી જાય. ઓકે ને, તો યાર એ બધી વાતને તમારે ધ્યાન રાખવાનું છે. અને તમે જોઈ શકો છો એને આપણને ઘણું બધું ડેમેજ આપ્યું હતું એટલે એને આપણા ઉપર રશ કરી દીધો અને ત્યાર પછી મેં પણ એને થોડુંક ડેમેજ આપ્યું. અને એ યાર લગભગ મેડિકેટનો યુઝ કરતો હશે તો એનો ફાયદો ઉઠાવીને હું અહીંયા પાછળની સાઈડ આવી ગયો. અને તમે જોઈ શકો છો એને ખબર નથી કે હું અહીંયા છું. ઓકે ને, અને VSS માં તો સાયલેન્સર આવે છે તો તમને બધાને ખબર જ છે. ઓકે, તો યાર તમે જોઈ શકો છો યાર એ આપણને શોધી રહ્યો છે અને આપણે અહીંયાથી યાર એને ડેમેજ આપી રહ્યા છીએ. ઓ ભાઈ સાહેબ યાર, એને ખબર પણ નથી કે આપણે એને અહીંયાથી મારીએ છીએ. તો ફાઇનલી અહીંયા આપણને એનું કિલ મળી ગયું અને એની સાથે જ આપણા થઈ ગયા છે અહીંયા 2 કિલ. જો કે આપણે ટોપ 10 માં આવીને ત્યાર પછી કિલ કરવી તો પણ ચાલે, પણ અહીંયા મને 2 કિલ મળી ગયા છે. અને ત્યાર પછી હું આવી ગયો આ ભાઈની પેટીને લૂંટવા. થોડા ઘણા ગ્લુવલ મળી જાય અને યાર આગળ તો મારી સાથે ભયાનક થયું છે. ઓકે ને યાર, અચાનક જ એનિમી આપણી સામે આવી ગયો એ પણ આપણે હું તમને જણાવી દઉં. તો યાર તમે જોઈ શકો છો અહીંયાથી મેં થોડી ઘણી લૂંટ કરી લીધી અને લૂંટ કરીને આ બાજુની તરફથી હું સર્કલની અંદર જવાની ટ્રાય કરી રહ્યો હતો. તો અહીંયા યાર અચાનક આપણી સામે એનિમી આવી ગયો. ઓકે, તો તમે જોઈ શકો છો અહીંયાથી હું સારો એવો જઈ રહ્યો છું અને ભાઈ સાહેબ યાર આપણી પાછળ એક એનિમી છે. યાર એને પણ ખબર નહોતી કે આપણે આવી ગયા છીએ. ઓકે ને, અને હા યાર આ જે ગેમ પ્લે છે તે ગેમ પ્લે છે આપણા નવા ફોનનું એટલે આપણે હેડશોટ તો બહુ નથી મારી શકતા પણ બોડી શોટથી આપણે કિલ જરૂર લઈ લઈશું. ઓકે ને, ઓકે, તો યાર અહીંયા મેં એ એનિમીને થોડુંક ડેમેજ આપ્યું પણ ત્યાર પછી મને યાર એ દેખાણો નહીં એટલા માટે હું અહીંયાથી નીકળવાની ટ્રાય કરી રહ્યો હતો. કારણ કે યાર જો અહીંયા મારી પેટી બની જશે તો યાર માઇનસ તો નહીં થાય પણ બહુ ઓછું પ્લસ થશે કારણ કે હું છું અત્યારે હીરોઈન. અને જો આમ જોવા જઈએ તો અત્યારે યાર ટોપ 10 માં તો હું આવી ગયો છું અને સામે એનિમી મને ફરીથી દેખાઈ ગયો. ઓકે, આપણા ઉપર આવતો મતલબ કે રશ કરતો હતો અને આપણે VSS થી ઘણું બધું ડેમેજ આપી દીધું છે તો આપણે એના ઉપર રશ કરી દઈશું. ઓ ભાઈ સાહેબ યાર આ ગ્લુવલ બહુ જ તેજ લગાડે છે. અરે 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 ભાઈ સાહેબ, ફાઇનલી અહીંયા આપણું મતલબ કે આપણે એનું કિલ કરી નાખ્યું છે.
ઓકે તો યાર અહીંયા તમે જોઈ શકો છો મારા થઈ ગયા છે 3 કિલ અને હું આવી ગયો છું ટોપ 5 માં. હવે મારે શોધવાના છે મારા સિવાયના જે 4 એનિમી છે તેને, પણ આપણે ડાયરેક્ટ એની સાથે ફાઇટ નથી કરવાની. એટલે કે યાર સૌથી પહેલા તો એમના વચ્ચે ફાઇટ થવા દેવાની છે અને જ્યારે એક એનિમી વધે ત્યારે જ આપણે ફાઇટ લેવાની છે, એટલે આપણું બુયા થઈ જાય ઓકે ને. અને જો કિલ મળે એમ હોય તો તમારે કિલ લઈ લેવાનું. ઓ ભાઈ સાહેબ યાર એને જોઈ શકો છો આપણને કેટલું ડેમેજ આપ્યું યાર, 35 ની એચપી સાથે આપણને રાખ્યા. અરે યાર હું તમને કહેવાનું તો ભૂલી જ ગયો, હું આવી ગયો છું ડાયરેક્ટ લાસ્ટ ઝોનમાં અને તમે જોઈ શકો છો લાસ્ટ સર્કલ આપણું બની ગયું છે અને અહીંયા આપણને એક એનિમીએ ડેમેજ પણ આપી દીધું છે અને આપણે પણ લગભગ 30-40 નું ડેમેજ આપ્યું. તમે જોઈ શકો છો અત્યારે હું અને મારા સિવાય 2 જ એનિમી વધ્યા છે, તો મારે યાર હજુ પણ થોડોક વેઇટ કરી લેવો જોઈએ, એટલે કે થોડીક રાહ જોઈ લેવી જોઈએ, કારણ કે જો એ બંને વચ્ચે ફાઇટ થઈ જાય તો યાર એકાદો તો લો એચપી નો હશે અને ત્યારે હું એના ઉપર રશ કરીશ ને તો યાર આરામથી મારું બુયા થઈ જશે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જ્યાંથી આપણને પેલા એનિમીએ ડેમેજ આપ્યું હતું એ બાજુ હું જવાની ટ્રાય કરતો હતો, કારણ કે યાર એનિમી જે છે એ બાજુ છે ઓકે ને. તો અહીંયાથી તમે જોઈ શકો. ઓ ભાઈ સાહેબ યાર પાછળથી આપણને ડેમેજ પડ્યો અને યાર આ કઈ ગન ચલાવે છે ભાઈ સાહેબ, યાર કેટલું બધું જબરદસ્ત ડેમેજ આપ્યું. અને યાર અહીંયા આવીને મને થયું કે મેં ભૂલ કરી છે, કારણ કે તમે જોઈ શકો છો ઝોન અહીંયાથી ચાલતો થઈ ગયો છે, તો હું ફરીથી આવી ગયો ઉપરની તરફ અને ઉપરની તરફથી જ યાર મારે સારું રહેશે ઓકે ને. ઓકે તમે જોઈ શકો છો સામેની સાઈડ એક એનિમી છે અને ઓકે ફાઇનલી અહીંયા હવે 1v1 થઈ ગયું છે, એટલે કે સામે પણ એક જ વધ્યો છે અને હું પણ એક જ છું. ઓકે અહીંયા આપણે થોડુંક ડેમેજ આપ્યું યાર. સામેવાળો પ્લેયર લગભગ એક AWM અને એક M2 ઓકે ને એવી સ્નાઇપર ગન ચલાવતો હતો અને તમે જોઈ શકો છો યાર આપણું ગ્લુવલ પણ એને તોડી નાખ્યું અને આપણે કરી દીધું છે ડાયરેક્ટ એના ઉપર રશ. ઓ ભાઈ સાહેબ યાર બોડી ડેમેજ યાર ખૂબ જ ટટી આવે છે. મારી પાસે હવે ગ્લુવલ પણ નથી. ઓકે ફાઇનલી અહીંયાથી આપણને 5-6 ગ્લુવલ મળી ગયા અને એ ભાઈ પાસે લગભગ શોર્ટ રેન્જ નથી, તો આપણે શોર્ટમાં જ ફાઇટ કરવાની ટ્રાય કરશું, કારણ કે એમાં જ આપણો ફાયદો છે. ઓકે ઓકે તમે જોઈ શકો છો યાર મારો આ નવો ફોન પડે છે, એટલે હું પણ યાર સારી રીતે આની સાથે ફાઇટ નથી લઈ શકતો. ભાઈ સાહેબ યાર 5 ને 6 નું ડેમેજ આવે છે, એની પાસે કેવડું વેસ્ટ હશે યાર. એક મારા માટે ફાયદો હતો, કારણ કે એની પાસે જે છે શોર્ટ રેન્જ ગન હતી નહીં અને તમે જોઈ શકો છો સ્નાઇપર થી આપણને મારતો હતો અને ફાઇનલી અહીંયા આપણે આ ગેમ ને બુયા કરી લીધી છે. તો યાર આપણે જોઈએ કે આ ગેમમાં મારું કેટલું પ્લસ થયું છે. ઓકે તો અહીંયા આપણે બેક કરી લીધું છે અને જોઈએ આપણું કેટલું પ્લસ થાય છે. ઓકે તમે જોઈ શકો છો હું હિરોઇકમાં છું અને ઓ ભાઈ સાહેબ યાર 65 પ્લસ થયું આપણું. ઓકે તો બસ યાર આજના વિડીયોમાં આટલું જ હતું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો યાર લાઈક કરી દો અને ચેનલ ઉપર આવ્યો છો પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.